નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નોબલ સ્કૂલ ગ્રુપની ઓનલાઈન એજ્યુકેશનમાં હું આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે ધોરણ 6 આપણો વિષય છે વિજ્ઞાન। એમાં આપણું ચેપ્ટર નંબર છે 6 આપણી આસપાસ થતા ફેરફારો। તમારે બધા તમારી ટેક્સ્ટ બુક છે એનું પેજ નંબર 46 તમારે જોવાનું છે। આપણી આસપાસ થતા ફેરફાર એટલે કે શું? આપણે જ્યાં રહીએ છીએ એની આજુબાજુની વસ્તુ એટલે કે આપણું વાતાવરણ છે, ઋતુઓ છે, એ બધામાં આપણે શું ફેરફાર કરી, પછી આપણી આજુબાજુના જે પદાર્થો છે એમાં કયા કયા ફેરફાર થાય છે એ આપણે જોવાના છે। કલ્પના કરો કે જો તમને તમારી આસપાસ કોઈ પણ વસ્તુમાં ફેરફાર કરવા માટેની કોઈ જાદુઈ શક્તિ અચાનક પ્રાપ્ત થાય તો કેવી રસપ્રદ વાત નહીં હોય? જો આપણી આજુબાજુ વસ્તુ હોય, આપણે તમે કલ્પના કરતા હોય, નાના હોય ત્યારે ઘણા બાળકો બોલતા હોય છે કે આ વસ્તુને અમે આ બનાવી દઈ તો, પણ જો આપણે એવી સાચો આપણી પાસે શક્તિ આવી જાય, જો વાસ્તવમાં આપણી પાસે એવી કોઈ શક્તિ નથી કે જેનાથી કોઈનામાં શું થાય, કોઈ પદાર્થ છે, કોઈ માનવ છે કે કોઈ વસ્તુ એમાં ફેરફાર થતો નથી। કદાચ ઘણી બધી વસ્તુઓનો બદલી શકીએ છીએ। શું તમે એવી વસ્તુઓની યાદી બનાવી શકો જેને તમે કોઈ પણ જાદુઈ પ્રયોગ કર્યા વગર બદલી શકો છો? આપણી આજુબાજુના ઘણા ફેરફારો પોતાની જાતે થતા રહેતા હોય છે। ખેતરમાં પાક સમયાંતરે બદલાતો રહે છે। જો આપણે ખેતરમાં પહેલાં બીજ રોપ્યા હોય છે, પછી શું થાય છે, ધીરે ધીરે એનો ટાઈમ આવે છે ત્યારે એ બીજ મોટા છોડમાં રૂપાંતર પામીને એમાંથી આપણને એ પ્રાપ્ત થાય છે, અને પછી પાછું જ્યારે નવું આપણે બીજી વખત પાક તૈયાર થઈ જાય છે, પાકની લણણી કરીએ છીએ અને પછી પાછો એની જગ્યાએ એક નવો જ આપણે પાક તૈયાર કરીએ છીએ। તો એ શું છે, તો કે એ આપણે કુદરતી રીતના થાય છે। પર્ણો રંગ બદલે છે અને સુકાઈને વનસ્પતિ પરથી ખરી પડે છે, પુષ્પો ખીલે છે અને કરમાઈ જાય છે। જો વૃક્ષ ઉપર કોઈ પુષ્પ આવે તો એની જાતે એ પુષ્પ આવે છે, પછી કરમાઈ જાય છે ને પાછું શું થાય છે, એ જમીન ઉપર નીચે ખરી પડે છે, પાછી નવું ફૂલ આવે છે। એની શું છે, તો કે એની જાતે પ્રક્રિયા કરે છે। શું કોઈ ફેરફાર આપણા શરીરમાં પણ થાય છે? જો તમે આપણા શરીરની જ વાત કરીએ તો નખ વધે છે, પછી વાળ વધે છે, તમે લાંબા થાવ છો, આ બધું વધવાની સાથે તમારું વજન પણ વધે છે। શું તમને અગાઉ એવો અનુભવ થયો છે કે તમારી આજુબાજુના પ્રત્યેક સમયે ઘણા બધા ફેરફાર થતા રહે છે? જો આપણું શરીર છે એમાં પણ સમયે શું થાય છે, ફેરફાર થાય છે, વજન વધે છે, ઘટે છે, નખ વધે છે, વાળ વધે છે। તો આ બધી વસ્તુ શું છે, તો કે આપણને કુદરત તરફથી મળેલી ભેટ છે, એમાં આપણે કોઈ કાંઈ કરી શકતા નથી। આપણી વિવિધ પ્રકારના ફેરફારોને જૂથમાં કેવી રીતને મૂકીએ છીએ તેમાં કદાચ જો કોઈ સમાનતા મળે તો આપણને સહાયતા થશે। શું બધા જ ફેરફારોને હંમેશા ઉલટાવી શકાય છે, એટલે કે જેટલા ફેરફારો થાય એને પાછા ઉલટાવી શકાય છે? દાખલા તરીકે કોઈ વસ્તુ આપણે ઉપર ફેંકીએ છીએ, એ નીચે પડે, એ ન્યૂટન નામનો એક વૈજ્ઞાનિક છે, એનો ગતિનો નિયમ છે, તો એમાં ફેરફાર થઈ, પણ નીચે પડેલું સફરજન આપણે ઉપર મોકલી શકીએ છીએ। જો એક ફુગ્ગો ફૂલાવો, તેને ફૂલાવો, સાવધાની રાખો કે ફૂટી ન જાય, ફુગ્ગાનો આકાર તેમજ કદ બદલાઈ ગયો છે, હવે તેમાંથી હવા કાઢી નાખો। એટલે કે ઘણા એવા પદાર્થો હોય જેમાં ફેરફાર થાય છે અને ઘણા એવા પદાર્થો છે જેમાં ફેરફાર થઈ શકતા નથી। જો પેપરને વાળીને બનાવેલ રમકડાનું વિમાન પાછું આપણે એને ખોલી નાખી તો પાછું જેવો કાગળ હતો એવો જ થઈ જશે કે નહીં? જો પ્રવૃત્તિ નંબર 3 જે તમારું પેજ નંબર 47 ઉપર છે, એ લોટની કણકનો એક શું લેવાનો છે, પીંડો, તેનાથી રોટલી બનાવવાનો પ્રયત્ન કરો। જો તમને આકારથી ખુશ ન થાવ તો તે રોટલીને ફરીથી પીંડી જે પાછો, એટલે કે આપણે રોટલી વ્યવસ્થિત ગોળ ન બની હોય તો પાછી એને બીજી રીતના પાછી આપણે બનાવી તો એમાં ફેરફાર શક્ય છે। શું એ સંભવ છે કે ફુગ્ગો તેના પૂર્વ આકાર અને કદમાં પુનઃ આવી જશે? તો કે હા। શું કાગળનું કદ વિમાન બનાવતા પહેલાં અને પછી સમાન રહેશે? જો પહેલાં જેવું કાગળનું કદ હતું પછી વિમાન બનાવ્યું ત્યારે બેયનું કદ એક જ સરખું હોય? તો કે એક સરખું ન હોય। આ ત્રણેય પ્રવૃત્તિમાં આપણને શું એ સંભવ છે કે જે પદાર્થ દ્વારા પ્રવૃત્તિની શરૂઆત કરવામાં આવી હતી તે પદાર્થને પુનઃ પ્રાપ્ત કરી શકાય? એટલે કે જો ફુગ્ગો, પછી કાગળ છે અને આ રોટલીનો જે આપણે લોટ લીધો હોય, એટલે કે લુવો લીધો છે, એ ત્રણેયમાં પાછો આપણે જેવી મૂળ સ્થિતિમાં હતો એવી સ્થિતિમાં આપણે એ પદાર્થ મેળવી શકીએ છીએ। પ્રવૃત્તિ નંબર 4 એ જ ફુગ્ગો લો જેનો ઉપયોગ પ્રવૃત્તિ 1માં કર્યો હતો, એમાં શું કરવાનું છે, તો કે તેને પૂર્ણ કદ સુધી ફૂલાવો અને તેના મુખને દોરી વડે બાંધી દો। તે ફુગ્ગાને તમારે અણીદાર પેન્સિલથી જરાક દબાવો, અરે તે શું થઈ જાય, તો કે ફૂટી જાય। તમે ફુગ્ગામાં હવા ભરી અને પછી એને અણીદાર પેન્સિલ વડે એની અંદર
તમે જેટલી હવા છે બહાર કાઢી નાખો પાછો પહેલાં હતો એવો જ ફૂગો બની જાય તો કે બની શકે નહીં. હવે તમે જે કાગળ લીધો છે એનું તમારે શું કરવાનું છે કે એક વિમાનનું રેખાચિત્ર દોરો ને તેને બહારથી રેખાથી કાપો. તો હવે જો પહેલું વિમાન બનાવ્યું હતું ને અત્યારે એમાં બેયમાં અલગ થશે કે નહીં. હવે પ્રવૃત્તિ નંબર 6 છે એમાં જુઓ તો કે લોટની કણકોની પિંડો બનાવી તેને વેલણની મદદથી રોટલી બનાવો. જો આ ત્રણેયમાં શું થશે તો કે અલગ અલગ ફેરફારો થાય છે કે નહીં. તમે કુંભારને પોતાના ચાકડા ઉપર કામ કરતો જોયો હશે. તે માટીના ઢગલાને વાસણનો આકાર આપે છે. શું આ ફેરફારને ઉલટાવી શકાય છે? જો એકવાર માટી પાકી જાય એટલે કે દાખલા તરીકે એને કોઈ ઘડો બનાવ્યો છે તો હવે એને પકવી દે પછી પાછો એમાંથી આપણે માટી મેળવી શકતા નથી. આ એને ફેરફાર ઉલટાવી શકાય તેવો આપણે ફેરફાર કહી શકીએ નહીં. જો કેટલાક સામાન્ય ફેરફારો છે એ ઉલટાવી શકાય છે કે નહીં, તમારે શું લખવાનું છે? હા કે નામાં લખવાના છે. કાચા ઈંડામાંથી બાફેલું ઈંડું થઈ શકે તો કે હા, પણ જો બફાઈ ગયેલું ઈંડું હોય અને એમાંથી કાચું ઈંડું પાછું બની શકતું નથી. ખીરમાંથી ઈડલી એટલે કે ખીરામાંથી ઈડલી બને તો કે હા બને, પણ ઈડલીમાંથી પાછું શું ખીરું બને તો કે ન બની શકે. ભીના કપડામાંથી સુકાયેલા કપડાં તો કે આપણે ભીના કપડાં હોય એ સુકાઈ જાય પછી પાછા એ ભીના થઈ જાય. જો ઊનના દોરામાંથી બનાવેલું સ્વેટર એટલે સ્વેટર છે ઊનના દોરામાંથી બને પછી પાછું સ્વેટરમાંથી તમે ઊન મેળવી શકો છો. અનાજમાંથી બનાવેલો લોટ, જો એક ઘઉં હોય છે આપણે એનો લોટ દરાવી નાખ્યો પાછા આપણને એમાંથી શું ઘઉં મેળવી શકે. ઠંડા દૂધમાંથી ગરમ દૂધ એટલે કે ઠંડુ દૂધ હોય આપણે એને ગરમ કરી નાખીએ તો પાછું એ ઠંડુ થઈ શકે છે, એટલે તો એ ફેરફાર થઈ શકે છે એમાં. સીધી દોરીમાંથી ગૂંચવાયેલી દોરી એટલે કે આપણે જે દોરી હોય એને આપણે શું કરી નાખી, ગૂંચવાયેલી દોરી હોય એને સીધી કરી નાખીને સીધી દોરી હોય એને ગૂંચવાયેલી, એમાં પણ થઈ શકે. કડીમાંથી પુષ્પ એટલે કે એક કડી હોય એમાંથી પુષ્પ ખીલે છે, પાછું એ પુષ્પમાંથી કડીમાંથી પાછું આપણે પુષ્પ બીજી વખતે મેળવી શકીએ છીએ. દૂધમાંથી પનીર બને પણ પનીરમાંથી પાછું દૂધ બની શકતું નથી. ગાયના છાણમાંથી બાયોગેસ બની શકે છે. પછી ખેંચાયેલા રબર બેન્ડમાંથી સામાન્ય કદનું રબર બેન્ડ બની શકે છે. થીજેલા આઈસ્ક્રીમમાંથી પીગળેલો આઈસ્ક્રીમ બને એટલે કે આઈસ્ક્રીમ એકદમ જામી ગયું અને પાછો એમાં શું થઈ જાય, પીગળી શકે છે. એટલે કે આમાં ઘણા એવા પદાર્થો છે જેમાં ફેરફાર થઈ શકે અને પાછી મૂળ સ્થિતિમાં મેળવી શકી છે, અને ઘણા એવા પદાર્થો છે કે જેમાં ફેરફાર શક્ય છે પણ પાછું મૂળ સ્થિતિમાં મેળવી શકાતું નથી. શું ફેરફાર કરવા માટેની અન્ય કોઈ રીત છે? તો કે જો અન્ય રીતમાં આપણે સૌ માટી ખોદવાવાળા ઓજારો જોયા હશે. લોખંડના ફલકને કેવી રીતે લાકડાના હાથામાં ફિટ કરવામાં આવે છે. આ ઓજારોને જો લોખંડના ફલકમાં એક વલય હોય છે, શું હોય છે કે વલય, એની સાથે શું કરવામાં આવે છે, લાકડાનો હાથો ફિટ કરવામાં આવે છે. જો તમને નીચે બધા ઓજારો દેખાય છે જો એમાં પાવડો છે, ત્રિકોણ છે, એ બધા કેવી રીતના એમાં ફિટ કરવામાં આવે છે. તો જો એ પાછા જો એની અંદર એક વસ્તુ એમાં ગોઠવેલી હોય છે કે વલયને ગરમ કરવામાં આવે છે જેનાથી તેનું કદ મોટું થઈ જાય છે. હવે સરળતાથી હાથો તેમાં ફિટ કરી દેવામાં આવે છે. જ્યારે વલયને ઠંડુ થાય છે ત્યારે તે શું થઈ જાય છે, સંકોઈ જાય છે, જેનાથી તે હાથામાં ફિટ થઈ જાય છે. આવા જ પ્રકારના ફેરફારનો ઉપયોગ બળદગાડાના લાકડાના પૈડા ઉપર લોખંડની વાટ ફિટ કરવા માટે કરવામાં આવે છે. જેવું કે આકૃતિ 6.7માં જો બતાવવામાં આવેલું છે, ધાતુની વાટ હોય ને લાકડાના પૈડાના ઘેરાવથી સહેજ નાની બનાવવામાં આવે છે. ગરમ કરવાથી વાટા પૈડા પર શું થઈ જાય છે, ફિટ થઈ જાય છે. એટલે કે એમાં ફિટ કરવા માટે એને શું કરવામાં આવે છે, આ બધા જે લોખંડના ઓજારો છે એને લાકડાના હાથામાં ફિટ કરવા માટે એને ગરમ કરવામાં આવે છે, જેનાથી શું થઈ જાય છે તો કે એ જે હોય સાધન લાકડાનું એની અંદર શું થઈ જાય છે, એકદમ ફિટ બેસી જાય. એટલા માટે એનામાં શું થઈ જાય છે, એ જે લોખંડના ઓજારો ફિટ થઈ જાય છે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો. આના પછીના લેક્ચરમાં આપણે બીજું જોઈશું.